રાધે રાધે મિત્રો, હું છું ઉમેશ અને તમારું સ્વાગત કરું છું મારા પહેલા બ્લોગ. હું તમને મારા જીવનના સૌથી શાંત અને ખરા સ્થાને લઈ જઈ રહ્યો છું. હું મારી સફરમાં જરૂર એકલો છું, પરંતુ એકલતામાં કંઈક અનેરો જ આનંદ હોય છે. જ્યારે આ કુદરત તમારો સાથી બની જાય છે, ત્યારે બીજા કોઈ સાથીની જરૂર રહેતી. તો ચાલો હું તમને લઈ જાઉં મારા નાનકડા પરંતુ એક ખૂબસૂરત સિનેમેટિક જર્ની ઉપર. હું મારી સફરમાં એકલો જરૂર છું, પરંતુ અહીંની શાંતિ હંમેશા મારો સાથ આપે છે. આ છે મારું ખેતર. સૂર્યની પહેલી કિરણ, સવારની પહેલી હવા, પાંદડાઓની હળવી સરસર, પશુ પક્ષીનો મીઠો મધુરો અવાજ અને માટીની સુગંધ, આ બધું મળીને એક અલગ જ દુનિયા બનાવે છે, જ્યાં હંમેશા મારા મનને શાંતિ મળી રહેશે. આ પાક મારા માટે માત્ર મારી રોજીરોટી નથી, પરંતુ મારી મહેનત, મારો ગર્વ અને મારી ઓળખ છે. કે અમારી પાસે સુવિધાઓ જરૂર ઓછી છે, પરંતુ અમે હંમેશા આ પ્રકૃતિની સાથે રહીએ છીએ અને આનંદ માણીએ છીએ, અને અમારા મનને શાંતિ જ આ પ્રકૃતિ આપે છે. કે કવિ આજે શું કહે છે કે રખડું છું મારી મોજમાં, કે રખડું છું મારી મોજમાં, તપતા કિરણોના ધૂધમાં, શીતળ શાંતિ મજાની સરસ, ગરમ ગરમ એક કપ ચાની શોધમાં. કોઈ કવિએ લખ્યું છે કે સાધભાવ તપ કરવા છતાં, કે સાધભાવ તપ કરવા છતાં કોઈ એક દેવ નથી મળ્યા, ને ધન્ય છે એને જેને આંગણે 33 કરોડ દેવતા હાજર છે. જય ગૌ માતા. એકલો છું એટલે નબળો નથી, મારી મહેનત, મારી શક્તિ હું જ છું. એકાંત મને નથી તોડતો, એ તો રોજ મને વધુ મજબૂત બનાવે છે. આ જીવન સરળ નથી, પરંતુ હંમેશા મને મજબૂત બનાવે છે. લોકો મને ઘણીવાર પ્રશ્ન પૂછે કે તું એકલો કેમ રહે છે, કે તું એકલો કેમ રહે છે, પણ હું હંમેશા હસીને જવાબ આપું છું, હું આ સફરમાં એકલો છું, પણ એકલું લાગતું નથી. આ આકાશ મારો છત્ર છે, આ આકાશ મારો છત્ર છે, પવન મારી વાતો સાંભળે છે, અને આ ધરતી મારી માતા છે. અને મારા ગુરુજી પણ હંમેશા કહે છે
अकेला जीवन, असंगमय जीवन, भगवतमय जीवन, किसी का भरोसा नहीं, किसी का आश्रय नहीं। अकेले जीवो और आनंद से जीवो। राधे राधे। મિત્રો, આ છે મારી દુનિયા. હું અહીં એકલો જરૂર છું, પરંતુ કુદરત મને રોજ શીખવે છે કે સુખ આ વસ્તુમાં નથી, સુખ તો આપણા મનની શાંતિ છે. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો કાલે મળીએ નવી દિનચર્યા સાથે, નવા બ્લોગ સાથે. તો બધાય મારા પ્યારા મિત્રોને રાધે રાધે.